નમસ્કાર, જામનગરની નંબર વન ન્યૂઝ ચેનલ જીડીપીએલ જામનગર ન્યૂઝમાં આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. 18મી લોકસભાના પ્રથમ સત્રનો આજથી થતો પ્રારંભ. વડાપ્રધાન સહિતના મંત્રીઓએ લીધા શપથ. જામનગર સહિત સમગ્ર હાલારમાં લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થતા લોકોમાં હર્ષની લાગણી. જામનગરના ટ્રાફિક નિયમન સહિતની બાબતોને કડક કરવા હવે ડ્રોનનો ઉપયોગ કરવાનો નિર્ણય. ટોપ પ્રાઇડ ઓફ હાલારનો એવોર્ડ મેળવતા એડવોકેટ અશોક જોશી, રાજલક્ષ્મી બેકર્સ અને બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલ્સ. કોલેજ પ્રવેશ માટે સરકારે બનાવેલું GCAS નામનું પોર્ટલ યોગ્ય ન હોવાનું જણાવતા વિદ્યાર્થીઓ. હાલારની નંબર વન ન્યૂઝ ચેનલ જીટીપીએલ જામનગર ન્યૂઝના દર્શકો દરરોજ રાત્રે 10 વાગે જીટીપીએલ કેબલ નેટવર્કની ચેનલ નંબર 984 પર સમાચારો નિહાળી શકે છે. તેની સાથે સાથે નિયમિત રીતે પ્રસારિત થતા આ સમાચારો સોશિયલ મીડિયાના યુટ્યુબ અને ફેસબુક માધ્યમો પર પણ જીટીપીએલ જામનગર ન્યૂઝ સર્ચ આપીને નિહાળી શકો છો. યુટ્યુબ અને ફેસબુક માધ્યમ પર આ સમાચારો નિહાળ્યા બાદ લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવા સર્વે દર્શકોને જીટીપીએલ જામનગર ન્યૂઝ દ્વારા અનુરોધ કરવામાં આવે છે. આ ઉપરાંત આપની નજીક બનતી ઘટનાની જાણકારી તેમજ સમાચારોની પ્રેસ નોટ જીટીપીએલ જામનગર ન્યૂઝ કાર્યાલય પટેલ કોલોની શેરી નંબર 2 બેંક ઓફ બરોડાની બાજુમાં જામનગર ખાતે મોકલી આપવાની રહેશે. તેમજ અમારા મોબાઈલ નંબર 9825186975 ઉપર પણ સમાચાર અને ઘટનાની માહિતી આપી શકો છો. હવે જોઈએ સમાચાર વિગતવાર. 18મી લોકસભાના પ્રથમ સત્રનો આજે 24 જૂનથી પ્રારંભ થયો છે. વડાપ્રધાન ઉપરાંત રાજનાથસિંહ, અમિત શાહ તથા નીતિન ગડકરી સહિતના કેન્દ્રીય મંત્રીઓએ સાંસદ તરીકે શપથ લીધા. પ્રોટેમ સ્પીકર ભર્તુહરિ મહતાબે પણ બાકીના સાંસદોને શપથ લેવડાવ્યા હતા. આ દરમિયાન સંસદ ભવનમાં વિપક્ષનો વિરોધ પણ જોવા મળ્યો હતો. તેમણે સરકાર પર બંધારણ તોડવાનો આરોપ લગાવ્યો. પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ આજે લોકસભામાં શપથ લેવા ગયા ત્યારે કોંગ્રેસ અને વિપક્ષી સાંસદોએ તેમના હાથમાં બંધારણની નકલો લહેરાવી હતી. આ પછી જેમ જ શિક્ષણ પ્રધાન ધર્મેન્દ્ર પ્રધાન શપથ લેવા માટે ઊભા થયા, વિપક્ષી દળોએ નીટ નીટના નારા લગાવવાનું શરૂ કર્યું. જ્યારે કેન્દ્રીય પ્રધાન નીતિન ગડકરી શપથ લેવા જઈ રહ્યા હતા ત્યારે શાસક પક્ષની સાથે સાથે વિપક્ષી દળોએ તેમના ટેબલ પર થપ્પડ મારી હતી. વાસ્તવમાં સંસદના પહેલા દિવસે વિપક્ષે પોતાનું કડક વલણ બતાવ્યું હતું. કોંગ્રેસ સાંસદ સોનિયા ગાંધી સહિત ઇન્ડિયા એલાયન્સના નેતાઓએ બંધારણની નકલ લઈને સંસદ પરિસરમાં વિરોધ કર્યો હતો. સંસદનું સત્ર શરૂ થાય તે પહેલા ભારત ગઠબંધનના તમામ સાંસદો સંસદ ભવનમાં ગાંધી પ્રતિમાની સામે એકઠા થયા હતા અને બંધારણની નકલ સાથે વિરોધ કર્યો હતો. આ દરમિયાન કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી પણ વિરોધ પ્રદર્શનમાં હાજર રહ્યા હતા અને તેમણે બંધારણની નકલ પણ લહેરાવી હતી. તેમણે કહ્યું કે સંસદમાં સંવિધાન બોલશે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે લોકતાંત્રિક પરંપરાનો નાશ થઈ રહ્યો છે. આ વિરોધમાં સમાજવાદી પાર્ટીએ પણ ભાગ લીધો હતો. હવે લઈશું નાનકડો વિરામ. વિરામ બાદ જોશું જામનગર સહિત હાલારમાં વરસાદ, પોલીસ ડ્રોન અને એબીવીપીનો કાર્યક્રમ. જોતા રહેશું જામનગરની નંબર વન ન્યૂઝ ચેનલ જીટીપીએલ જામનગર ન્યૂઝ. હેલ્ધી હૈ, પ્યોર હૈ, જાયકા ભરપૂર હૈ, લાઈફ કી ડિશ મે ઇસકો રખ કે દેખો, ડબલ હાથી મસાલા ચખ કે તો દેખો, ડબલ હાથી મસાલા ચખ કે તો દેખો. જબ શુદ્ધતા ઓર સ્વાદ હો પાના તો ડબલ હાથી મસાલા હી લાના. ડેડિકેટેડ રેન્જ ઓફ મસાલા સ્પાઇસિસ ફોર ડિફરન્ટ ફૂડ ડિશિસ. ડબલ હાથી મસાલા, અ ક્વોલિટી પ્રોડક્ટ બાય મધુસૂદન મસાલા લિમિટેડ. જામનગર શહેર હવે મેટ્રો સિટીની હરીફાઈમાં. જામનગરનું ગૌરવ કરી શકાય તેવા JCR ધ એન્ટરટેનમેન્ટ વર્લ્ડમાં એક નવું નજરાણું. એલિટ બાય JCR મલ્ટીબ્રાન્ડ ફેમિલી શોરૂમ જામનગરનો સૌપ્રથમ 12,000 સ્ક્વેર ફૂટ જેવી વિશાળ જગ્યામાં મલ્ટીબ્રાન્ડ શોરૂમ. આ ભવ્ય અને દિવ્ય શોરૂમમાં 50થી વધુ ઇન્ટરનેશનલ બ્રાન્ડના રેડીમેડ વસ્ત્રોનો ડિસ્પ્લે, મેન્સવેર, લેડીઝવેર, બોયઝ અને ગર્લ્સના રેડીમેડ કપડામાં વિશાળ રેન્જ. બ્રાન્ડેડ કંપનીમાં લીવાઈઝ, સ્પાઈકર, બીબાક, રંગરીતિ, યુસીબી કિડ્સ, બ્લેકબેરી, પાર્ક એવેન્યુ, કલર પ્લસ, માન્યવર, ઝિલિયન, ઓનલી, ગ્લોબલ રિપબ્લિક, જેક એન્ડ જોન્સ, મુક્તિ, ફ્લાઇંગ મશીન, બીઈંગ હ્યુમન, વોય, બેઝિક, ક્રિમસન ક્લબ, પેપે, મોન્ટી કાર્લો, ડીલ જીન્સ, રીકેપ, ફેબલે ઇન્ડિયા, ફેબ ઇન્ડિયા, રેઇઝી, બી ઇન્ડી, રૂકી યુએસએ સહિતના બ્રાન્ડેડ વસ્ત્રો હાજર સ્ટોકમાં ઉપલબ્ધ. અમારા શોરૂમમાં ઇકોનોમિક અને પ્રીમિયમ રેન્જ પણ જોવા મળશે.
આજે જ ધ જેસીઆર એન્ટરટેનમેન્ટ વર્લ્ડ ખાતે પધારી મનોરંજનની સાથે શોપિંગ કરવાનો પણ લાવો મેળવો. એલિટભાઈ જેસીઆર મલ્ટીબ્રાન્ડ ફેમિલી શોરૂમ, થેબા ચોકડી, જામ ખંભાળી હાઈવે, જામનગર. મોબાઈલ 999986-86006. આર્યકન્યા ગુરુકુલ કરીબ 90 એકર મેં ફેલે ઇસ વિશાલ પરિસર મેં કક્ષા 5 સે લેકર 12 તક નિવાસીય શિક્ષા કે અવસર ઉપલબ્ધ હૈ. इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है. आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं. जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है. यहां कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है. बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है. आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए फोन नंबर 8258-04-0404. વિરામ બાદ આપ સર્વે દર્શકોનું ફરી સ્વાગત છે. હવે જોઈ સમાચાર વિગતવાર. જામનગર સહિત સમગ્ર હાલારમાં ગઈકાલે રવિવારથી વરસાદનું આગમન થઈ ગયું છે. કાલે રવિવારે જામનગર શહેરમાં વિવિધ વિસ્તારોમાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યા પછી આજે સવારે પણ 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. લાંબા સમયથી ગરમીમાં અકળાતા નગરજનો આ વરસાદની રાહ જોઈ રહ્યા હતા. રવિવાર તથા સોમવારના આ વરસાદને કારણે બફારામાંથી સામાન્ય રાહત પણ મળવા પામી છે. જામનગરની સાથે સાથે ગઈકાલે રવિવારે કાલાવડમાં 2 ઇંચ વરસાદ પડ્યો હતો. કાલાવડમાં આ અગાઉ પણ વરસાદ નોંધાયો હતો. આજે સોમવારે સવારે લાલપુર શહેર પંથકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વરસાદને કારણે જામનગર શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો પણ જોવા મળ્યો હતો. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ચોમાસાના પ્રારંભે સામાન્ય વરસાદ વરસ્યા બાદ ઘણા દિવસ સુધી વરસાદે વિરામ લીધો હતો. ત્યાર પછી ફરીથી ભાણવડ તાલુકા મથક સહિત ગ્રામ્ય વિસ્તારોના કાટકોલા, ફતેપુર, રાણા રોજીવાળા, સેઢાખાઈ અને મોરઝર સહિતના ગામોમાં ફરીથી વરસાદ વરસ્યો છે, જેને કારણે વાતાવરણમાં થોડી ઠંડક પ્રસરી છે અને વરસાદનું ફરીથી આગમન થતાં ખેડૂતો સહિતના ગ્રામજનો ખુશ થયા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં ગઈકાલે રવિવારે 71 mm જેટલો વરસાદ વરસ્યા પછી અમુક કલાકોના વિરામ બાદ આજે સોમવારે સવારે પણ ખંભાળિયા શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને માંડા, કોલવા, ભટગામ, ખોખરી, ભાડથર, વિંજલપર, સેઢા ભાડથર અને ઠાકર શેરડી સહિતના ગામોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, જેને કારણે ગ્રામજનો અને ખેડૂતોમાં ગરમીથી રાહત અને વરસાદની ખુશી જોવા મળી હતી. જામનગર શહેરમાં સૌથી મોટી ટ્રાફિક સમસ્યા રહી છે. આટલા વર્ષોમાં ક્યારેય ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિકનું નિયમન અને નિયંત્રણ યોગ્ય રીતે કરવામાં આવ્યું નથી. હવે ગુજરાત પોલીસના નિયમો મુજબ જામનગરમાં પણ ટ્રાફિકના નિયમન માટે ડ્રોન મોકલવામાં આવ્યું છે. તંત્રનો દાવો એવો છે કે આ ડ્રોનની મદદથી સર્વેલન્સ કરવામાં આવશે, ટ્રાફિક સમસ્યાનું નિવારણ કરવામાં આવશે અને કાયદો વ્યવસ્થા જાળવવામાં આ ડ્રોનથી મદદ મળશે. પીએસઆઈ આઈજે જાડેજા તથા એસપી પ્રેમસુખ ડેલુએ આ અંગે આપેલી ટૂંકી વિગતો અત્રે પ્રસ્તુત છે. રાજકોટ રેન્જના આઈજી સાહેબ શ્રી અશોકકુમાર યાદવ સાહેબ દ્વારા રાજકોટ રેન્જના 5 જિલ્લાઓમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી સાળો તથા ટ્રાફિકના નિયમન માટે ડ્રોન દ્વારા કામગીરી કરવા માટે સૂચના થઈ આવેલ હોય, જે અંતર્ગત જામનગર જિલ્લા ખાતે વિવિધ પોઈન્ટમાં ઇન્સ્ટોલેશન ડ્રોનનું કરીને ટ્રાફિકની કામગીરી છે, નો પાર્કિંગ ઝોનની કામગીરી છે કે વન વેની કામગીરી છે, જેવી દરેક કામગીરી આ ડ્રોન દ્વારા કરવામાં આવે છે. તથા ટ્રાફિક જ્યાં વધારે હોય ત્યાં વાયરલેસ મેસેજ દ્વારા જે તે પોઈન્ટ ઉપરના કર્મચારીઓને પણ જાણ કરવામાં આવે છે કે ભાઈ આ જગ્યાએ ટ્રાફિક વધારે હોય, જેથી આ બાબતની કામગીરી કરવી. અને બીજી અત્યારે આ ટ્રાફિક સપ્તાહ ચાલુ હોય તેમાં પણ આ ડ્રોન દ્વારા વિવિધ કામગીરી કરવામાં આવે છે. જામનગર શહેરમાં સારી રીતે ટ્રાફિકની વ્યવસ્થા રહે એ માટે અમે ડ્રોનથી પણ જે જગ્યા વધારે ટ્રાફિક જામ થઈ જાય યા કોઈ જગ્યા જે બોટલનેક ટાઈપની જગ્યા હોય જ્યાં પર વધારે ટ્રાફિક હોય, ટ્રાફિક ફસાઈ જાય, આ જગ્યા માટે અમે ડ્રોનથી પણ કાર્યવાહી શરૂ કરી છે
અમે આ રીતે વીકમાં એક થી બે દિવસ સ્પેશિયલ અલગ અલગ જગ્યા ડ્રોનથી પણ કાર્યવાહી કરીશું. અમે જે લોકો ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરશે આ ઉપર પણ જે દંડની અને બીજી બધી કાર્યવાહી હશે. અને બીજા આ સર્વેથી અમને આ પણ ખબર મળશે કે કઈ જગ્યા કઈ સમયે વધારે ટ્રાફિક હોય, તો આ રીતે અમારે જે ટ્રાફિકની પોલીસ છે આનું આપણે ડિસ્ટ્રીબ્યુશન પણ સારી રીતે થઈ શકશે. જામનગર સહિત રાજ્યભરમાં વિવિધ કોલેજોમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ પરેશાન છે. રાજ્ય સરકારે આ પ્રવેશ કામગીરી માટે GCAS એટલે કે જીકાસના નામે ઓળખાતું એક પોર્ટલ બનાવ્યું છે. સરકારના અન્ય પોર્ટલની માફક આ પોર્ટલમાં પણ ધાંધિયા છે. ગુજરાતમાં ઘણા બધા વિદ્યાર્થીઓને આ પોર્ટલ અંગે કોઈ જાણકારી પણ નથી. ઉપરાંત આ પોર્ટલ યોગ્ય રીતે કામ પણ કરતું નથી. આ પોર્ટલ દ્વારા અપાતા પ્રવેશને કારણે પણ વિદ્યાર્થીઓ કેટલીક સમસ્યાઓ અનુભવી રહ્યા છે. આજે સોમવારે સવારે જામનગરમાં ભારતીય જનતા પાર્ટીની વિદ્યાર્થી પાંખ ABVP દ્વારા આ પોર્ટલની ક્ષતિઓ ઉજાગર કરવા માટે વિરોધ કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. મહારાણા પ્રતાપની પ્રતિમા નજીક આપવામાં આવેલા વિરોધ કાર્યક્રમના સ્થળે ABVPના જિલ્લા સંયોજક ઋત્વિક પટેલે આ અંગે આપેલી કેટલીક વિગતો અત્રે પ્રસ્તુત છે. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જામનગર શાખા દ્વારા મહારાણા પ્રતાપના પ્રતિમા પાસે એક આંદોલન કરવામાં આવ્યું હતું, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં જીકાસ જે સાઇટ છે 12મા પછીના વિદ્યાર્થીઓને જે ફોર્મ ભરવાનું હોય છે જીકાસ પોર્ટલ ઉપર, એના ઉપર ફોર્મ ભરીને પછી જ એડમિશન કોલેજમાં લેવાતું હોય છે, તો એ જે જીકાસ છે એમાં અમુકને અમુક સ્તરે જે નિષ્ફળતા ગઈ છે એના મુદ્દેથી આપણે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં અમુક ક્ષણે એવું લાગે છે કે સરકાર પ્રાઇવેટાઇઝેશન ઉપર જાતી હોય છે, કેમ કે અમુક વિદ્યાર્થીઓને જે ગામડાના વિદ્યાર્થીઓ છે એમને ખબર જ નથી કે જીકાસમાં આવી રીતે ફોર્મ ભરીને પછી એડમિશન થાય છે, તો જે વિદ્યાર્થીઓને ખબર નથી એને તો પછી જીકાસમાં ફોર્મ નથી ભર્યું તો પ્રાઇવેટ કોલેજીસ કે યુનિવર્સિટીઓમાં જ લેવું પડશે, તો એમાં જો લેશે તો વધારે ફી ભરી અને એડમિશન લેવું પડશે, તો એકને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે સરકાર પ્રાઇવેટ કોલેજીસ કે યુનિવર્સિટીઓ પર વધારે ધ્યાન દઈ રહી છે, તેથી અમે આ આંદોલન કર્યું હતું. હવે લઈશું નાનકડો વિરામ. વિરામ બાદ જોશું ટોપ પ્રાઇડ ઓફ હાલાર એવોર્ડનો વિશેષ અહેવાલ અને આખલાનું મોત સહિતના સમાચારો. જોતા રહેશો જામનગરની નંબર વન ન્યૂઝ ચેનલ GTPL જામનગર ન્યૂઝ. નિવારણ માટે આજે જ અમારા નમ્રતા વેલનેસ સેન્ટરની મુલાકાત લઈ નમ્રતા વેલનેસ સેન્ટર દ્વારા જામનગર શહેરને રોગમુક્ત કરવાનો સંકલ્પ લીધો છે. નમ્રતા વેલનેસ સેન્ટર છેલ્લા 6 વર્ષથી જામનગર શહેરમાં કાર્યરત છે, જેમાં હજારો નહીં પરંતુ લાખોની સંખ્યામાં દર્દીઓ પધારી અમારા સેન્ટરની મુલાકાત લઈને પોતાના દર્દમાં રાહત મેળવી છે. તો રાહ શેની જોવ છો? આજે જ પધારો, સતત 27 દિવસ સુધી ફ્રી ટ્રીટમેન્ટનો લાભ ઉઠાવો. બ્રાન્ચ છે નમ્રતા વેલનેસ સેન્ટર, પટેલ કોલોની 2, બેંક ઓફ બરોડાની બાજુમાં, જામનગર. બ્રાન્ચ 2, જડેશ્વર રેસિડેન્સી, જડેશ્વર મંદિર પાસે, એમ્યુઝમેન્ટ પાર્કની સામે, મેહુલ નગર, જામનગર. બ્રાન્ચ 3, ડોક્ટર ડાંગર ની હોસ્પિટલ, ઓસવાડ કોલોની, શેરી નંબર 1, સુમેર ક્લબ રોડ, જોલી બંગલા, જામનગર. મોબાઈલ 98251 86975. વિરામ બાદ આપ સર્વે દર્શકોનું ફરી સ્વાગત છે. હવે જોઈ સમાચાર વિગતવાર. જામનગરમાં VTV ન્યૂઝ અને ટોપ FM રેડિયો દ્વારા ટોપ રાઇડ ઓફ હાલાર એવોર્ડનું શુક્રવારે 7 સીઝન હોટેલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટોપ રાઇડ ઓફ હાલારનો એવોર્ડ બેસ્ટ એડવોકેટ ઇન જામનગર માટે જાણીતા ધારાશાસ્ત્રી અશોકભાઈ જોશીને મુળુભાઈ બેરા અને ધારાસભ્ય દિવેશભાઈ અકબરીના વરદ હસ્તે આપવામાં આવ્યો હતો. સાથે બંને મહાનુભાવો દ્વારા એવોર્ડની સાથે સન્માનપત્રથી પણ સન્માન કરવામાં આવ્યું હતું. અશોકભાઈ જોશી છેલ્લા 13 વર્ષથી વકીલાત તરીકેની પ્રેક્ટિસ કરે છે. અશોકભાઈ જોશીએ છેલ્લા ખૂબ જ ટૂંકા ગાળામાં વકીલ તરીકે ભારે નામના મેળવી છે. એડવોકેટ અશોકભાઈ જોશી જામનગર જિલ્લામાં અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કાનૂની ક્ષેત્રમાં વિશિષ્ટ પ્રતિભા ધરાવે છે. તેમના અવિરત પ્રયાસોથી સેંકડો લોકોને ન્યાય મળ્યો છે. અશોકભાઈ જોશીનું સમાજ પ્રત્યેનું સમર્પણ અને કાનૂની જ્ઞાન અભિનંદનીય છે.
એડવોકેટ અશોકભાઈ જોશી જામનગર બાર એસોસિએશનમાં ઉપપ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. અશોકભાઈ જોશી ભૂતપૂર્વ પીએસઆઈ સ્વર્ગસ્થ હરિશંકર જોશીના પુત્ર તથા જામનગરના જાણીતા વકીલ સ્વર્ગસ્થ કિરીટ જોશીના નાના ભાઈ છે. એવોર્ડ સમારોહ સમયે જામનગરના ઘણા નાના મોટા અગ્રણીઓથી સેવન સીઝનનો હોલ ખીચોખીચ ભરાયેલો હતો. એડવોકેટ અશોકભાઈ જોશીને ટોપ પ્રાઇડ ઓફ હાલારનો એવોર્ડ મળતા તેમના શુભેચ્છક મિત્રોમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે. એવોર્ડ મળ્યાની વાયુવેગે જાણ થતાં અશોકભાઈ ઉપર અભિનંદનની વર્ષા થઈ રહી છે. એવોર્ડ અને પ્રમાણપત્ર મળ્યા બાદ જીટીપીએલ જામનગર ન્યૂઝના મેનેજિંગ એડિટર જેસભાઈ રૂપારેલીએ વકીલ અશોકભાઈ જોશીની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન અશોકભાઈ જોશીએ જણાવ્યું હતું કે ક્લાયન્ટ જોડે અમારો પારદર્શક વ્યવહાર તથા સાચું માર્ગદર્શન અને એક પરિવાર જેવો સંબંધ અને વિશ્વાસની નોંધ લઈને વીટીવી ન્યૂઝ અને ટોપ એફએમ રેડિયોના જ્યુરીએ મારી એવોર્ડ માટે પસંદગી કરી હોય તેવું મારું માનવું છે. આ તકે એવોર્ડ માટે મારી પસંદગી કરવા બદલ હું વ્યક્તિગત આયોજકોનો જાહેર આભાર પણ માનું છું. એડવોકેટ અશોકભાઈ જોશી અને જીટીપીએલ જામનગર ન્યૂઝ સાથે થયેલ વાતચીતના આ રહ્યા મુખ્ય અંશો. સૌરાષ્ટ્ર ગુજરાતમાં જાણીતો રેડિયો એટલે કે આપણે જ્યારે ફોર વ્હીલિંદર જતા હોય ત્યારે આપણે આ ટોપ એફએમ રેડિયો સાંભળતા હોય છે અને ખાસ કરીને એ કંપની બહુ મોટી છે અને ખાસ કરીને વીટીવી જે છે એમનું પણ એક ગ્રુપ છે અને એક બંનેના ઓનર એક સેમ છે. અને ખાસ કરીને જામનગરની વાત કરીએ તો જામનગરમાં સેવન સીઝન હોટલની અંદર ટોપ પ્રાઇડ ઓફ હાલાર નામનો એવોર્ડ જે જામનગરના જે મુખ્ય લોકો છે, ખાસ કરીને જે લોકો દોડતા લોકો છે, જે લોકો આગળ વધવા માગે છે અને બિઝનેસમાં સફળ છે એવા લોકોને એક સિલેક્ટેડ કરી અને એવોર્ડ આપવામાં આવ્યો છે. અને ખાસ કરીને એડવોકેટ એવા આપણા જામનગરના જાણીતા ધારાશાસ્ત્રી એવા અશોકભાઈ જોશીને પણ આ એવોર્ડ પ્રાપ્ત થયો છે. અને ખાસ કરીને કેબિનેટ મંત્રી મોળુભાઈ બેરાના વરદ હસ્તે અને ધારાસભ્ય દિવેશભાઈ અકબરીના વરદ હસ્તે આ એવોર્ડ એમને મળ્યો છે. આપણી સાથે અશોકભાઈ જોશી આપણી સાથે જોડાયેલા છે. આપણે એમને પૂછશું કે સાહેબ આજનો જે એવોર્ડ મળ્યો છે, ખાસ કરીને વકીલની વાત કરીએ તો એડવોકેટની વાત કરીએ ધારાશાસ્ત્રીની વાત કરીએ તો લગભગ ક્યારેય એવોર્ડ ક્યારેય કોઈને મેળવ્યો એવું મેં જોયું નથી. અને ખાસ કરીને તમારી એમાં પહેલી પસંદગી ટોપ એફએમ દ્વારા કરવામાં આવી છે, શું કહેશો આપ? ટોપ એફએમ દ્વારા જે મારી આ એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી એના માટે હું તો પહેલાં એમનો બધાનો આભાર માનું છું, ખૂબ ખૂબ આભાર. બીજું સાહેબ, એમનો જે સર્વે છે એમાં મારી આ 12-13 વર્ષની જે સર્વિસ છે લોકો પ્રત્યે મારા ફિલ્ડમાં, એમાં લોકો પ્રત્યે અમારો વ્યવહાર, મારા જૂના કેસોમાં જે સક્સેસ થઈ છે એનો એમને સર્વે કર્યો છે, એ બધી વસ્તુઓ ધ્યાને લઈ અને મારી ટૂંકી કેરિયરમાં જે મેક્સિમમ મેં કામ કરું છું મારી રીતે જે મને એમ છે કે હું કરું છું એ બધું જોઈ અને એને એમ મને આ માટે યોગ્ય ગણ્યો છે એવું મારું માનવું છે અને એના માટે એમનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને મેં આ જે લોકો તમને આ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે એટલે કે ટોપ એફએમના મેનેજમેન્ટને એટલે કે જેને આ જજ કર્યું છે તમારું, એમાં પણ મેં જોયું છે એ લોકોએ એવું કીધું કે એડવોકેટ તો ઘણા બધા છે પણ એમનો જે અશોકભાઈનો જે વ્યવહાર છે ક્લાયન્ટ જોડેનો એને એ અને એક ખાસ કરીને સર્વિસ અને ખાસ કરીને સાચી વાત કહેવી ક્લાયન્ટ લોકોને એની નોંધ લઈને પણ તમને એવોર્ડ મળ્યો છે. હા સાહેબ, એ ચોક્કસપણે કહી શકાય કારણ કે મારે જેટલામાં વ્યક્તિઓ હોય હું મારા ક્લાયન્ટ પ્રત્યે મારો બિઝનેસ મારો વ્યવસાય છે અને મારો વ્યવસાય છે એ જસ્ટ બિઝનેસ નથી, ઇટ ઇઝ અ પાર્ટ ઓફ સર્વિસ. જેમ કે મેડિકલ સર્વિસ છે, એમ ડૉક્ટર કોઈ સારો વ્યવહાર કરતા હોય તો એની જેમ વેલ્યુ છે, એમ વકીલો સમાજનો સ્તંભ છે. એમાં અમારી સર્વિસ લોકોને સાચી જાણકારી આપવાની કે ભાઈ તમે કોઈ પણ મારી પાસે વસ્તુ લઈને આવ્યો તો હું એમ કહું ભાઈ જયેશભાઈ આ વસ્તુ વ્યાજબી નથી થતી, આપણે આમ કરવું પડશે, તમને ટાઈમ ટુ ટાઈમ જવાબ મળે, લીગલ આસિસ્ટન્સ મળે અને મેક્સિમમ સર્વિસ મળે કે જ્યારે જ્યારે તમારે તમારા કેસમાં મારી જરૂરિયાત પડે ત્યારે હું તમને અવેલેબલ થઈ શકું મેક્સિમમ રીતે, એ મારો પ્રાયોરિટીમાં હોય છે અને એ બધી પબ્લિક જાણતી હોય છે કે ભાઈ અશોકભાઈને મળશું તો એ મને ગમે ત્યારે અવેલેબલ થશે, મળશે, મને સાચી માહિતી આપશે, માર્ગદર્શન આપશે. ખાસ કરીને ક્લાયન્ટ છે તમારા એની સાથે તમે પારદર્શક સારો વ્યવહાર કરો છો કે જે વસ્તુ જે છે એ સત્ય છે, એ સત્યને સાથે તમે બધી વાત કરો છો એના હિસાબે પણ આ તમારી નોંધ લેવાની છે. ચોક્કસ સાહેબ, એના લીધે હું કોઈ પણ વ્યક્તિને એના કેસની સંપૂર્ણ માહિતી આપતો છું કે આપણો કેસ આવો છે, આપણે આને આ રીતે લડશું અને આપણા સક્સેસ થવાની શક્યતા આટલી છે અથવા તો નથી, તમારું કેટલું ડ્રોબેક છે, શું કર્યું છે, આપણે આ કેસ માનો કે સિવિલ નેચરનો કોઈ કેસ છે તો હું એમ કહું કે ભાઈ આ તમારે આમ કરવાનું હતું, તમે આ નથી કર્યું તો શું કામ નથી કર્યું, એના જસ્ટિફિકેશન માગીએ, એના આધારે લડતા હોય છે. પણ કોઈ પણ ક્લાયન્ટ છે મારા એને મેં એના કેસથી અંધારામાં ના રાખ્યા હોય કે તમને ખબર હોય કે આપણો કેસ કઈ બાજુ જાય છે, ડે ટુ ડે એને અપડેટ આપતો કે ભાઈ આજે આપણી મેટર હતી આવું થયું અને આમ થઈ શકે એવું છે, અત્યારે આપણે આ લાઇનમાં જઈએ છીએ. ખાસ કરીને તમારી પસંદગી થઈ છે એવોર્ડ આપવામાં અને ખાસ કરીને તમને તો કેબિનેટ મંત્રી મોળુભાઈ બેરાએ તમને એવોર્ડ આપ્યો છે, તમે શું અનુભવો છો આ બાબતે? બહુ આનંદ છે સાહેબ કે આ સર્વિસ એટલા ટાઈમથી હું આપું છું તો મને એમ થયું કે આ બધી સર્વિસ મારી ક્યાંક કન્સિડર થઈ. ઓકે, સમાજમાં નોંધ લેવાની, સમાજમાં નોંધ લેવાની સાહેબ,
એના માટે થઈને બહુ આનંદ છે કે ભાઈ સમાજ આ બધી વસ્તુઓની નોંધ લે છે અને એના અનુસંધાને અમને આમાં સિલેક્શન મળ્યું અને ટોપ એપ મેં આટલી બધી વસ્તુની ઝીણવટભરી અભ્યાસ કર્યો અને ખાસ કરીને જે વકીલો મારાથી સિનિયરો ઘણા છે, મારાથી જુનિયર હોય છે, સારું કામે કરે છે, મારાથી સારું કામ કરવાવાળા ઘણા બધા છે, પણ મારી સર્વિસ અને લોકો પ્રત્યેનો વ્યવહારથી જોઈને માણસો સિલેક્શન આમાં મારું વધારે પડતું થયું એવું મને લાગ્યું, એટલે એના માટેનો મને બહુ આનંદ છે કે મેં આટલા ટાઈમથી કામ કરું છું તો મને સર્વિસ આપું છું એ કન્સિડર થઈ, સમાજે નોંધ લીધી મારી. થેન્ક યુ. આ જોયું તમે કે આ અશોકભાઈ જોશી હતા. સામાન્ય રીતે વકીલની વાત કરીએ તો વકીલ એડવોકેટ હોય એને એવોર્ડ બને ત્યાં સુધી કોઈ વાત બનતી નથી, પણ છતાં પણ ટોપ એફએમએ આ બાબતની નોંધ લીધી. આજે તમને મોળુભાઈ બેરાના વરદસ્તે એમને અશોકભાઈ જોશીને એવોર્ડ આપવામાં આવ્યો છે અને ખાસ કરીને આ એવોર્ડ જે છે એવોર્ડ છે એ તો સામાન્ય છે, પણ એ એવોર્ડ જોયા પછી રોજેરોજ એવોર્ડ જોયા પછી કોઈપણ વ્યક્તિ આ જોવે, ખાસ કરીને અશોકભાઈ જોશીની વાત કરીએ તો આના કરતાં પણ જે પ્રમાણે અત્યારે વર્ક કરે છે એ એવોર્ડના રોજ દર્શન કરશે, એને નવી ઉર્જા મળશે, નવી તાકાત મળશે અને ખાસ કરીને કલમો વાંચવાની વાત છે, પુસ્તકો વાંચવાની વાત છે એમાં પણ એક વધારે જવાબદારી વાળી વાત બનશે અને ખાસ કરીને એમની આજે એવોર્ડ મેળા પછી એમની જવાબદારી વધી છે એ નક્કી છે. વીટીવી ન્યૂઝ અને ટોપ એફએમ રેડિયો દ્વારા જામનગરમાં ઘણા વિશેષ વ્યક્તિઓને ગત શુક્રવારે સાંજે 7 સીઝન હોટેલ ખાતે ટોપ પ્રાઇડ ઓફ હાલારના એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે જામનગરની ખ્યાતનામ રાજલક્ષ્મી બેકર્સની પણ આ એવોર્ડ માટે પસંદગી થઈ હતી. આ એવોર્ડ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને ધારાસભ્ય દિવેશભાઈ અકબરીના હસ્તે રાજલક્ષ્મી બેકર્સના ઓનર જીતુભાઈ ખેતવાણી અને તેમના જ્યેષ્ઠ પુત્ર અરુણભાઈ ખેતવાણીને આપવામાં આવ્યો હતો. રાજલક્ષ્મી બેકર્સનું નામ બેકરીની આઇટમોમાં નંબર 1 તરીકે સમગ્ર હાલારમાં જાણીતું છે. ખાસ કરીને બર્થડે કેક, એનિવર્સરી કેક સહિતની બેકરીની આઇટમો માટે લોકપ્રિય છે. ખાસ કરીને કેકના શોખીનો કેકની ડિઝાઇનને વધુ પસંદ કરતા હોય છે, જેમાં રાજલક્ષ્મી બેકર્સ આકર્ષક કેક બનાવવામાં નંબર 1નું સ્થાન ધરાવે છે. જામનગરમાં રાજલક્ષ્મી બેકર્સના કેકની પસંદગી 10 માંથી 8 લોકો કરતા હોય છે, જેને કારણે જામનગરમાં ઘરે ઘરે રાજલક્ષ્મી બેકર્સનું નામ જાણીતું થયું છે. ટોપ પ્રાઇડ ઓફ હાલાર એવોર્ડ વિજેતા રાજલક્ષ્મી બેકર્સના ઓનર સાથે જીટીપીએલ જામનગર ન્યૂઝના મેનેજિંગ એડિટર જીસભાઈ રૂપારેલીએ મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન રાજલક્ષ્મી બેકર્સના અરુણભાઈ ખેતવાણીએ જણાવ્યું હતું કે અમારો બેકરીનો બિઝનેસ અમારા દાદા રાજુભાઈ ખેતવાણી કરતા હતા, ત્યારબાદ મારા પપ્પા જીતુભાઈ ખેતવાણીએ આ બિઝનેસ સંભાળીને બેકરીની દુનિયામાં ખૂબ જ મોટું નામ કર્યું છે. ખાસ કરીને અમુક બેકરીની આઇટમમાં જે રો મટીરિયલ વાપરીએ છીએ તે ઉચ્ચ પ્રકારનું હોય છે, અમુક કેમિકલ કે એસેન્સનો ઉપયોગ કરવામાં માનતા નથી. આ ઉપરાંત કેકની દુનિયામાં નંબર 1ની ડિઝાઇનમાં અને તેના સારા લેઆઉટ બનાવવામાં માનીએ છીએ, જેને કારણે કેકની દુનિયામાં અમો નંબર 1નું સ્થાન મેળવવામાં સફળ થયા છીએ. આ બધી બાબતોની નોંધ લઈને આજે અમને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે, જેનું અમોને ગૌરવ છે. અરુણભાઈ ખેતવાણી અને જીટીપીએલ જામનગર ન્યૂઝ સાથે થયેલ વાર્તાલાપના આ રહ્યા મુખ્ય અંશો. જીટીપીએલ જામનગર ન્યૂઝમાં તમામ દર્શકોનું સ્વાગત છે. આજે અમે લોકો 7 સીઝન ખાતે આવ્યા છીએ, ખાસ કરીને વીટીવી અને ટોપ એફએમ દ્વારા એક ટોપ પ્રાઇડ ઓફ હાલાર એવો એવોર્ડ આપવામાં આવ્યો છે. ખાસ કરીને એમાં રાજલક્ષ્મી બેકર્સ કે જે રાજલક્ષ્મીનું બહુ મોટું નામ છે જામનગરમાં, એમની પસંદગી થઈ છે. એમને આજે મુળુભાઈ બેરાના વરદસ્તે એવોર્ડ આપવામાં આવ્યો છે અને ખાસ કરીને એના જે ઓનર છે એવા જીતુભાઈ ખેતવાણીને એવોર્ડ આપવામાં આવ્યો છે. અને એમના જે સન છે ધંધામાં પણ સહકાર આપે છે, એની શોપ ઉપર પણ બેસે છે અરુણભાઈ ખેતવાણી કે જે પ્રોડક્શનમાં પણ પૂરેપૂરું ધ્યાન આપે છે. તો આપણી સાથે જે ખેતવાણી પરિવારના જે છે જીતુભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે અને ખાસ કરીને અરુણભાઈ પણ જોડાયેલ છે. આપણે અરુણભાઈને પૂછશું કે ખાસ કરીને બેકરીની વાત કરીએ, બેકર્સની વાત કરીએ, રાજલક્ષ્મી બેકર્સ બહુ મોટું નામ છે, પણ એની અંદર એવી કઈ પ્રોડક્ટ સારી બનાવો છે કે લોકો તમારાથી પ્રભાવિત થઈને તમે જ્યારે તમારી શોપ ઉપર લોકો આવે છે ત્યાં લગભગ 25-50 લોકોનો જમાવડો હોય છે? એટલે અમે મેઇન તો શું છે, અમારું ક્વોલિટી ઉપર અમે ફોકસ કરીએ છીએ કે અમારે શું છે કે પહેલાં તો કસ્ટમરને સેટિસ્ફેક્શન જોઈએ. તો અમે કસ્ટમરને સેટિસ્ફાય કઈ રીતે થાય તો ક્વોલિટી છે. ક્વોલિટી જેમ અમૂલ બટર એક ક્વોલિટી છે, એ રીતે અમે બધી વસ્તુમાં ક્વોલિટી સ્ટાન્ડર્ડ વાપરીએ છીએ. કોઈ પણ જાતનું સેક્રીન કે એવું કાંઈ પણ અમે વાપરતા નથી. એનાથી શું છે, કસ્ટમરને જે ટેસ્ટ જોઈ છે એ ટેસ્ટ જળવાઈ રહી છે. અમે એ મેન્ટેન રાખીએ છીએ, એ મેન્ટેન કરીએ છીએ ક્વોલિટી, એટલે કસ્ટમર રિપીટ થાય છે. એ કસ્ટમર રિપીટ થાય ને એ જ અમારું એક મોટું ગોલ છે. એના લીધે જ અમારી નામ વધે છે. ખાસ કરીને હું ધારું કે અમુક ટાઈમે મારે પણ ક્યારેક કોઈકની બર્થડે પાર્ટીમાં જવાની વાત આવે છે તો લગભગ મેં જોઉં છું 10 જગ્યાએ આપણે બર્થડે પાર્ટીમાં ગયા હોય એમાં 8ની જે વાત આવે એમાં રાજલક્ષ્મી બેકર્સની જ એનું જે બોક્સ હોય છે એ હોય છે. એનું મુખ્ય કારણ એ છે કે અમે શું છે કે અમે એક મતલબ લેબોરેટરી ટેસ્ટ છે એ બધું અમે મેન્ટેન કરેલું છે. અમે ક્વોલિટી આપણે ડિઝાઇનની એક શેફ બહારથી મંગાવીએ છીએ. અમે ડિઝાઇનમાં રોજે રોજ
ડિફરન્ટ કરીએ. તમે આજે આવશો ડિઝાઇન અલગ હશે, કાલે આવશો બીજી ડિઝાઇન આવશે, રોજે રોજ ડિઝાઇન અલગ આવશે. તમને એક ડિઝાઇન સેમ ટુ સેમ રિપીટ નહીં આવે. એના લીધે કસ્ટમરને ન્યૂ વેરાયટી મળે છે, એટલે એ કસ્ટમર પાછા પ્રભાવિત થાય છે કે ભાઈ આપણે પાછા નવી ડિઝાઇન આવશે તો કંઈક નવું જોઈએ. અને જે પણ અમે સમજો જામનગરમાં ફોટો કેક અમે પોતે ઇન્ટ્રોડ્યુસ કરી હતી, ફર્સ્ટ અમે હતા, બરાબર. એ પછી જે પણ ન્યૂ જે પણ આવે છે, પિનાટા કેક છે, એમર કેક છે, એ બધું અમે ઇન્વેન્ટર અમે છીએ. જામનગરમાં અમે બધું ન્યૂ ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ, એટલે કસ્ટમરને અમારા ઉપર ટ્રસ્ટ આવે છે કે કંઈક નવું મળશે. એટલે એ કસ્ટમરને તમને જે તમે કહો છો ને 10 માંથી 8 આવે, કારણ કે એના લીધે કે ભાઈ કસ્ટમરને કંઈક નવું મળશે એ ઉમેદથી આવે છે ને અમે એમને પૂરી કરીએ છીએ. આ સિવાય બેકર્સની ધારે વાત કરીએ તો કઈ વેરાયટી તમારી વધારે પ્રતિ સેલ થાય છે અને લોકો એનાથી પ્રભાવિત હોય છે? કેક્સ છે, પેસ્ટ્રીઝ છે, મૂસ છે, એ બધું અમે નવું નવું ઇન્ટ્રોડ્યુસ કરતા જઈએ છીએ. હર વીકેન્ડમાં અમે કંઈક નવું ઇન્ટ્રોડ્યુસ કરીએ. હર વીકેન્ડમાં કંઈક કસ્ટમરથી અમે જાણીએ કે કંઈક તમને કઈ ડિમાન્ડ, તમને કઈ વસ્તુ ગમે છે, એ અમે કંઈક ઇન્ટ્રોડ્યુસ કરીએ. કસ્ટમાઇઝ કેક અમે તમે કહો કે ભાઈ આ વસ્તુ અમને જોઈ છે, તમે લઈ આવો, તો અમે અમારી રીતે એ ટ્રાય કરીએ કે ભાઈ તમને આ ડિમાન્ડ છે તો અમે તમારી પૂરી કરીએ. એના લીધે કસ્ટમરને થોડુંક સેટિસ્ફેક્શન વધારે વધે છે અને અમારા ઉપર ટ્રસ્ટ એક બિલ્ડઅપ કરીએ છીએ. ખાસ કરીને વાત કરીએ તો આજે તમને જે એવોર્ડ આપવામાં આવ્યો છે, ખાસ કરીને ટોપ પ્રાઇડ ઓફ આલારનો એવોર્ડ આપવામાં આવ્યો છે, એ કોઈ સામાન્ય એવોર્ડ નથી, તો એ બાબતે આપને અનુભૂતિ શું લાગે છે? કારણ કે તમે આજે તમારા ફાધર પણ બંને લોકો તમે આજે મોળુભાઈના વરદસ્ત તમને એવોર્ડ મળ્યો છે. એકચ્યુઅલી અમે શું છે કે હું થર્ડ જનરેશન છું. મારા મતલબ દાદાજી રાજુભાઈ ખેતવાણી એમને નીવ રાખી હતી કે ભાઈ બધું આમ ઇન્ટ્રો બધું આખું ચાલુ એમને કર્યું હતું. તો એમને શું હતું, એક જ ડ્રીમ હતું કે ભાઈ શું છે કે રાજલક્ષ્મી બેકર્સ જામનગરમાં નહીં પણ આખા ગુજરાતમાં કે ગમે આપણે નામ એક સારા માયલું આમ ક્વોલિટીવાળું હોય ને તો એ નામ એના પડવું જોઈએ. એ ઉમેદથી અમે આગળ વધ્યા હતા. પપ્પા પણ મારા એ જ ડ્રીમથી આગળ વધ્યા, એમને પણ મને સલાહ કરી, હું એ જ ડ્રીમથી આગળ વધું છું. તો એ ડ્રીમ હજી અમે પૂરી કરવાની હજી ચાલુ જ છે, અમારે કોશિશ ચાલુ જ છે. ખાસ કરીને તમારા પપ્પા જીતુભાઈ છે, લગભગ જામનગરમાં કોઈ વ્યક્તિ તમારા પપ્પાના નામથી અને તમારા પપ્પાના ચહેરાથી અજાણતા નહીં હોય. જ્યાં જાય ત્યાં જીતુભાઈ લગભગ ખ્યાતિ પ્રાપ્ત છે, કારણ કે તમારા ત્યાં જે પ્રમાણે ક્રાઉડ આવે છે તો લગભગ જામનગર આખું ત્યાં તમારે ત્યાં ખરીદી કરવા માટે આવે છે, ખાસ કરીને બેકર્સની આઈટમમાં. મારા પપ્પાનું પહેલાંથી જ શું નેચર એવું છે અને જે પણ કસ્ટમર આવે, કોઈ પણ કસ્ટમર આવે, એ આખું ઘુલમેલી રહે કે એઝ અ ફેમિલી રિલેશન બનાવી લે છે. એટલે જે પણ કસ્ટમરની સમજો કાંઈ પ્રોબ્લેમ આવે કે પ્રોબ્લેમેટિક થઈ ગયું કે કાંઈક ઇસ્યુ આવી ગયું તો એ એઝ અ બિઝનેસમેન નહીં પણ એ ફેમિલી તરીકે પોતે સર્વિસ પહોંચાડવા આવે છે કે ભાઈ આ વસ્તુ તમને પ્રોબ્લેમ પડી છે, કાંઈ વાંધો હું મારી રીતે સોલ્યુશન એનું કાઢીશ. એ પોતે જ પરમ અહીંયા સોલ્યુશન એનું કાઢી દે છે અને પોતે જ ફેમિલી પાસે, એટલે સમજો કેકમાં કંઈક આવ્યું કે કાંઈ પણ થયું તો એ પોતે જ ડિલિવરી કરવા, એ પોતે જ બધી રીતે પોતે આગળ પહેલાં રાખે છે. એટલે એ શું છે, ફેમિલી રિલેશન બનાવવા માંગે છે. ખાસ કરીને બેકરી તો માર્કેટમાં ઘણી છે પણ એમાં બધા સર્વે કર્યા પછી ટોપ FMA તમને એવોર્ડ આપવાની, તમને કોઈ એના સર્વેના આધાર ઉપર તમે સફળ નીવડ્યા છો એટલા માટે તમને એવોર્ડ મળ્યો છે. જે રીતે તમે આપણે એવોર્ડ મળ્યો છે પણ હજી અમને હજી છે કે ભાઈ અમે હજી પાછળ છીએ, અમે હજી થોડુંક ક્વોલિટીમાં ફેરફાર કરીએ, અમે હજી થોડુંક આગળ વધવાનું કરીએ, કસ્ટમરને હજી સેટિસ્ફેક્શન કરાવવાનું માંગીએ તો શું છે કે હજી અમને થોડુંક ક્વોલિટી હજી મેન્ટેન અમને કરાવી છે. એ ઉપરથી જ અમે હજી થેન્ક યુ કહેવા માંગીએ છીએ કે ભાઈ ટોપ FMA અમને કર્યું છે, એવોર્ડ દેવાયો છે. એટલે આ રીતે તમે જોયું કે આ જીતુભાઈ ખેતવાણીના સન હતા, એટલે કહેવાય ને મોરના ઈંડાને ચિતરવા ન પડે. આમ તો ત્રીજી પેઢી છે, એમના જે દાદા હતા એ રાજુભાઈ ખેતવાણી એ પણ આ બિઝનેસ સાથે સંકળાયેલા હતા પણ એમાંથી આગબ્રેક થઈ જીતુભાઈએ પણ પૂરેપૂરો આ ધંધાની અંદર પૂરેપૂરું મન એની અંદર પરોવી કરી દીધું, એટલે પોતે પોતાનું પ્રોડક્શન પણ આપા ખાતે એને મોટું પ્રોડક્શન ઊભું કર્યું છે. અને ખાસ કરીને કેકની વાત કરીએ તો કેકની અંદર પણ એક નવી નવી આઇટમ લોકોને આપવી એ પણ એક સ્વભાવ ધરાવે છે. અને ખાસ કરીને અરુણભાઈ પણ એક પ્રોડક્શન ઉપર પૂરેપૂરું ધ્યાન આપે છે. અને ખાસ કરીને રિટેલ કાઉન્ટરની વાત કરીએ, લગભગ રોજના 1000 લોકો ત્યાં એની આ બેકર્સની વિઝિટ લેતા હશે. એટલે આ ટોપ FM રેડિયો જે છે એમનો જે મેનેજમેન્ટ છે એમણે આ લોકોની એક નોંધ લીધી કે ભાઈ આ એક જામનગર લેવલે કઈ બેકરી સારી, તો એમાં નંબર 1ની વાત કરીએ તો એમાં રાજલક્ષ્મી બેકર્સ નંબર લઈ જાય છે. એટલા માટે થઈ આજે એમને ટોપ પ્રાઇડ ઓફ આલારનો એવોર્ડ આપવામાં આવ્યો છે. એટલે આ જે કંઈ આ વાત બની છે આજે એ ખરેખર ટોપ FMનું જે વેપારીઓને પ્રોત્સાહિત કરવાની જે ભાવના છે એ ખરેખર આવકારદાયક છે. જામનગરની ખ્યાતનામ બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલ્સને શુક્રવારે સાંજે ટોપ પ્રાઇડ ઓફ હાલારનો વધુ એક એવોર્ડ મળ્યો છે. જામનગરમાં ટોપ FM રેડિયો અને VTV ન્યૂઝ દ્વારા આ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન અશોકભાઈ ભટ્ટ અને ડાયરેક્ટર ઉસ્મિતાબેન ભટ્ટને બેસ્ટ એજ્યુકેશન હબનો એવોર્ડ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે મળ્યો છે, તેમજ પ્રમાણપત્ર ધારાસભ્ય દિવેશભાઈ અકબરીના હસ્તે મળ્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, બોમ્બે સુપર હાઇબ્રિડ સીડ્સના એમડી પિન્ટુભાઈ પટેલ અને જીટીપીએલ જામનગર ન્યૂઝના મેનેજિંગ એડિટર જયેશભાઈ રૂપારેલિયા સહિતના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 35 વર્ષથી બ્રિલિયન્ટ સ્કૂલ જામનગરની જનતાને નંબર 1નું શિક્ષણ આપી રહી છે. ખાસ કરીને બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલ્સના વિદ્યાર્થીઓ SSC બોર્ડ અને HSC બોર્ડમાં પણ ચમકતા રહે છે. તેમજ આ સ્કૂલમાં 11-12 સાયન્સ અને કોમર્સનો પણ ઉચ્ચ પ્રકારનો અભ્યાસ કરાવવામાં આવે છે, જેને કારણે સાયન્સના વિદ્યાર્થીઓ જી મેઇન અને એડવાન્સમાં પણ ઉચ્ચ ગુણ પ્રાપ્ત કરવામાં સફળતા મેળવે છે. તેમજ ધોરણ 12 સાયન્સના બી ગ્રુપના વિદ્યાર્થીઓ નીટમાં ઉચ્ચ ગુણ મેળવી મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવવામાં સફળતા મેળવે છે. અહીં અભ્યાસ કરેલા હજારો વિદ્યાર્થીઓએ CA, ડોક્ટર, એન્જિનિયર, ઉદ્યોગપતિ, સારા વેપારી બની પોતાની ઉચ્ચ કારકિર્દી બનાવી છે. અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ કરવામાં આ સ્કૂલ અગ્રેસર રહે છે. ખાસ કરીને ઉચ્ચ પ્રકારનું શિક્ષણ આપવા છતાં આ સ્કૂલનું ફીનું ધોરણ એકદમ નજીવું રાખવામાં આવ્યું છે, જેને કારણે આ સ્કૂલમાં લગભગ 3000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. 140થી વધુ સ્ટાફગણ વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં તનતોડ મહેનત કરે છે. આ તમામ બાબતની નોંધ લઈને VTV ન્યૂઝ અને ટોપ FM રેડિયોના જ્યુરી દ્વારા બેસ્ટ એજ્યુકેશન હબના એવોર્ડ માટે બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલ્સની પસંદગી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આ સ્કૂલને આ પ્રકારનો એવોર્ડ મળ્યો છે. આ એવોર્ડ મળવાથી આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં અને શુભેચ્છકોમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે. છેલ્લા 2 દિવસથી અશોકભાઈ ભટ્ટ અને તેમના ધર્મપત્ની ઉસ્મિતાબેન ભટ્ટ ઉપર અભિનંદનની વર્ષા થઈ રહી છે. આ તકે GTPL જામનગર ન્યૂઝના મેનેજિંગ એડિટર જયેશભાઈ રૂપારેલિયાએ ચેરમેન અશોકભાઈ ભટ્ટની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન અશોકભાઈ ભટ્ટે આયોજકોનો આભાર માન્યો હતો. આ મુલાકાતના આ રહ્યા મુખ્ય અંશો. ઘણા લોકોને તમે સાંભળ્યા છે અને ખાસ કરીને 7 સીઝન હોટલ ખાતે VTV અને FM રેડિયો દ્વારા એક અહીંયા પ્રાઇડ ઓફ હાલારનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ખાસ કરીને જામનગરની હાલારથી લઈ જે લોકો ઉદ્યોગિક છે, સાહસિક લોકો છે અને ખાસ કરીને ડેવલપ થયેલા છે અને જેને કંઈક સમાજને આપ્યું છે એવા લોકોને અહીંયા એક એવોર્ડ આપવામાં આવ્યો છે. અને એની અંદર બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલની પણ નોંધ લેવામાં આવી છે. બ્રિલિયન્ટ સ્કૂલો તો માર્કેટમાં ઘણી બધી છે, પણ એમાં બ્રિલિયન્ટ સ્કૂલનું નામ છે અને ખાસ કરીને 3000થી વધારે વિદ્યાર્થીઓ ત્યાં ભણે છે અને દિવસે ને દિવસે એને પ્રગતિ કરીને ખાસ કરીને લોએસ્ટ ફીમાં, ઓછી ફીમાં વધુ સારું ભણતર આપવું એ બ્રિલિયન્ટ સ્કૂલનો સ્વભાવ છે. અને ખાસ કરીને એમના જે ચેરમેન છે એવા અશોકભાઈ ભટ્ટ કે જેમણે મુળુભાઈ બેરાના વરદસ્તે એવોર્ડ સ્વીકાર્યો છે અને ખાસ કરીને ઉસ્મિતાબેન એમના જે ખંભેખંભા મિલાવીને જો કામ એની સાથે કરતા હોય એવા એમના ધર્મપત્ની એવા ઉસ્મિતાબેન ભટ્ટનો પણ મુખ્ય રોલ છે. અને ખાસ કરીને લગભગ 140થી વધારે સ્ટાફ કાર્યરત હોય છે અને આજે એમને જે પ્રાઇડ ઓફ હાલારનો એવોર્ડ આપ્યો છે એટલે લગભગ એના પરિવારો પણ આજે ગૌરવની લાગણી અનુભવ છે બધા લોકો. અને ખાસ કરીને અશોકભાઈ ભટ્ટ કે જે વર્ષોથી શિક્ષણ લેવલે એટલા બધા સંકળાયેલા છે અને ખાસ કરીને 35 વર્ષ જેવો પિરિયડ થઈ ગયો છે એટલે દિવસે દિવસે પ્રગતિ કરી છે. એમની ઉંમર પણ સિનિયર સિટીઝન જેવી થઈ ગઈ છે, છતાં પણ જે ઉત્સાહ છે એનો જે અનુભવ છે એ આજની તકે વિદ્યાર્થીઓ, વાલીઓ અને ખાસ કરીને શિક્ષકોને મળતો રહે છે. આપણે અશોકભાઈ ભટ્ટને પૂછશો કે સાહેબ આજે તમે આમ તો તમને ઘણા બધા એવોર્ડ મળ્યા છે, ખાસ કરીને પ્રાઇડ ઓફ હાલાર FM રેડિયો દ્વારા જે પ્રમાણે આજે આયોજન થયું છે એમાં તમારી પસંદગી કરવામાં આવી છે તો શું કહેશો આપ? ટોપ FM, ટોપ પ્રાઇડ ઓફ હાલાર, બેસ્ટ એજ્યુકેશન હબનો ખિતાબ VTV તરફથી આજરોજ અમને મળ્યો છે, જેના બદલ અમે VTVના આભારી છીએ અને અતિ આનંદ સાથે હું તેઓનો આભાર માનું છું. આ તકે GTPLના સર્વે દર્શકોને મારા નમસ્કાર. અને આ એવોર્ડ એવી વસ્તુ હોય છે કે કોઈ પણ સંસ્થા એવોર્ડ આપતી હોય તો તલસ્પર્શી તપાસ કરી અને યોગ્ય વ્યક્તિ હોય, યોગ્ય સંસ્થા હોય એને જ એવોર્ડ આપવામાં આવતો હોય છે, જેના આજે અમે સહભાગી થયા છીએ, ખૂબ જ આનંદ છે. ખાસ કરીને તમારું જે પ્રમાણે કોરોનાનો જે સ્પિરિટ હતો એમાં તમે ઘણા લોકોને ફ્રીમાં ભણાવ્યા છે અને ખાસ કરીને આ વર્ષે મેં ધારો કે આ લોકોના જજને પણ થોડીક વાત કરી હતી કે ભાઈ બ્રિલિયન્ટ સ્કૂલની પસંદગી કરવાનું કારણ શું, તો એમણે કીધું કે જે 999 રૂપિયાવાળી જે સ્કીમ લઈ આવ્યા છે આ સ્કૂલના અત્યારના સમયમાં આવડીથી લોએસ્ટ ફીમાં કામ કરવું અઘરું છે, છતાં પણ અશોકભાઈ ભટ્ટે આ એક નિર્ણય લીધો, ક્રાંતિકારી નિર્ણય લીધો અને લોએસ્ટ ફીમાં લોકોને વિદ્યાર્થીઓને ભણાવે અને ઊંચું ભણાવે, સારું ભણાવે એની હિસાબે તમને આ ખિતાબ મળ્યો છે. 100% અમે
એવું નક્કી કર્યું જાન્યુઆરી મહિનામાં કે પેરેન્ટ્સ કોરોના પછી પેરેન્ટ્સની મધ્યમ વર્ગના જે પેરેન્ટ્સ છે એની આર્થિક પરિસ્થિતિ ડામાડોળ છે, તો આપણે એવું કંઈક કરીએ કે જેથી કરીને બાળકો સારા શિક્ષણથી વંચિત ન રહે. અને એના માટે જે 999 પર મંથની સ્કીમ આપણે આ વર્ષે લોન્ચ કરી છે, અને સાથે સાથે અમારા સંસ્થાને 35 વર્ષ પૂરા થતા હતા એની ઉજવણીના ભાગરૂપે 999 રૂપિયા માસિક ફી, એની અંદર આપણે એડમિશન ફી 1 રૂપિયો છે અને સ્કૂલ ડ્રેસ પણ ફ્રી આપીએ છીએ, જેથી કરીને સારા શિક્ષણથી મધ્યમ વર્ગના બાળકો કે લોઅર મિડલ ક્લાસના બાળકો વંચિત ન રહે. ખાસ કરીને સાહેબ, આ 999 વાળી જે વાત આવે છે તો એમાં તમને કઈ રીતે પરવડે છે કે તમે એમાં સફળ થાવ છો? સાહેબ, એવું છે કે બિઝનેસ કરવો હોય તો ઘણા બધા બિઝનેસ છે. આ બિઝનેસ છે એ એથિક્સવાળો બિઝનેસ છે અને નૈતિકતાનો બિઝનેસ છે. અગાઉ ગુરુકુળ હતા તો એમાં કોઈ અર્થોપાર્જનની વ્યવસ્થા નહોતી અને અર્થોપાર્જનનો ધ્યેય નહોતો. 35 વર્ષથી અમે સંસ્થા ચલાવીએ છીએ પણ ક્યારેય પ્રોફેશનલ ટચ અમારી સંસ્થાને અમે આપ્યો નથી ને આપવા માગતા નથી. એટલા માટે કે સમાજમાં અમારું એક ઉત્તરદાયિત્વ છે, એ ઉત્તરદાયિત્વને જો અમારે નિભાવવું હોય અથવા તો એને પૂર્ણ કરવું હોય તો અમારે સામાન્ય વર્ગના બાળકોને આગળ લેવા માટેની જે અમારી નેમ છે એને પૂર્ણ કરવી હોય તો પ્રોફેશનલ ટચ અમે ના આપી શકીએ અને અમે આપવા પણ માગતા નથી. આ બધા સમીકરણો ધ્યાનમાં રાખી આજે ટોપ FM રેડિયો અને VTV દ્વારા જે આપવામાં એવોર્ડ આપો એનું મુખ્ય કારણ પણ તમે જે બોલો છો એ જ હોઈ શકે? 100%. અને જ્યારે એ લોકોની ટીમ પસંદગી માટે આવી ત્યારે અમારો ઇન્ટરવ્યૂ લીધો હતો અને એ લોકોની જ્યુરીએ જે નક્કી કર્યું એ પ્રમાણે જામનગર એટલે કે હાલારની અંદર એજ્યુકેશન બેસ્ટ એજ્યુકેશન હબ તરીકેનો એ લોકોએ બધું સંશોધન અને તપાસ કર્યા પછી અમને એવોર્ડ આપ્યો છે. આ રીતે તમે જોયું કે આ અશોકભાઈ ભટ્ટ હતા અને ખાસ કરીને જામનગરમાં એટલું બધું મોટું નામ છે, આજે 35 વર્ષ જેવો ગોલ્ડન પીરિયડ થઈ ગયો છે પણ આ સ્કૂલે દિવસે દિવસે પ્રગતિ કરી છે, વિદ્યાર્થીઓ અને વાલીઓનો વિશ્વાસ પણ વધારો છે. વાત આવી SSC બોર્ડ હોય કે ઉચ્ચતર માધ્યમિક બોર્ડ હોય, બંનેની અંદર રિઝલ્ટ પણ એક સુપર લેવાય છે, સાયન્સ હોય કે કોમર્સ હોય કે આર્ટ્સ હોય, બધી રીતે આ સ્કૂલે પ્રગતિ કરી છે, એની સમાજમાં પણ નોંધ લેવાય છે, ખાસ કરીને પણ મીડિયા પણ એની નોંધ લે છે, એને કારણે આજે એને એવોર્ડ મેળવવામાં એ લોકો સફળ થયા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકા મથકે સેના રણજીતપરા વિસ્તારમાં એક જીવંત વાયર તૂટી પડતા આખલાનું મોત થયું છે. આ બનાવને કારણે વીજતંત્રની પ્રીમોન્સૂન કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે. આ જીવંત વીજ વાયર તૂટી પડ્યો ત્યારે આખલાની જગ્યાએ એક કરતાં વધુ પશુઓ અથવા માણસો હોત તો મોટી દુર્ઘટના સર્જાવાની પણ શક્યતા હતી. આ બનાવને કારણે લોકોમાં ચિંતાનું મોજું જોવા મળે છે. જામનગર લાલપુર હાઈવે પર હરિપર નજીક એક સ્થળે તંત્ર દ્વારા ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, પરંતુ તંત્રએ પાણીના નિકાલ માટે પાઇપલાઇન નાખવાનું ભૂલી ગયું છે, જેને કારણે આ વિસ્તારમાં પુષ્કળ વરસાદી પાણી ભરાઈ રહ્યા છે અને આ કારણથી સેંકડો વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. જામનગરના સંકટ ટેકરી ઉદ્યોગનગર વિસ્તારમાં ટ્રાન્સપોર્ટના એક ગોડાઉનમાં આગનો બનાવ બન્યો હોવાનું જાહેર થયું છે. આગના બનાવ અંગે જાણ થતાં ફાયર શાખાની ટુકડી ઘટના સ્થળે પહોંચી હતી અને 3 ટેન્કર પાણી વડે આગ બુઝાવી હતી. ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં જુદા જુદા વેપારીઓના પાર્સલ પડેલા હતા, જે પૈકી કેટલોક માલ સામાન સળગી ગયો છે. ગોડાઉન સંચાલકો દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું છે કે CCTV કેમેરા પણ સળગી ગયા હોય આગના ફૂટેજ મેળવી શકાયા નથી. જામનગરના નવાગામ ખેડ વિસ્તારમાં પ્રજાપતિ જ્ઞાતિની વાડી નજીક વીજતંત્રના થાંભલાઓમાં તથા ટ્રાન્સફોર્મરમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. આગની આ ઘટના અંગે જાણકારી મળતા વીજતંત્રના અધિકારીઓ કર્મચારીઓ અને ફાયર શાખાની ટુકડી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જો કે આ આખી બાબતમાં સારી વાત એ રહી કે આટલી અફડાતફડી છતાં કોઈને કંઈ ઈજા કે નુકસાન પહોંચ્યા નથી. દરમિયાન એવું જાણવા મળે છે કે ગોકુલનગર રડાર રોડ પર વીજ ટ્રાન્સફોર્મરમાં ચોટી જવાથી એક ગાયનું મોત થયું છે. જામનગરમાં સુમરાચાલી વિસ્તારમાં ઉન્ની કંદોરી નજીક રહેતા અને ભંગારના ફેરી કરતા મહેશભાઈ રાજુભાઈ નામનો યુવાન શહેરના શાક માર્કેટ વિસ્તારમાંથી બેભાન અવસ્થામાં મળી આવ્યો હતો. બાદમાં 108ની ટીમને ઘટનાસ્થળે બોલાવવામાં આવી હતી. આ ટીમે આ યુવાનને મૃત જાહેર કર્યો છે. જીજી હોસ્પિટલમાં આ યુવાનના મૃતદેહનું તબીબોની પેનલ મારફતે પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહેશભાઈ નામના આ મૃતકને આંચકીની બીમારી હોવાનું જાણવા મળે છે અને આ બનાવ અંગે મૃતકના માતા મંગુબેનનું પોલીસે નિવેદન નોંધ્યું છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે લઈશું નાનકડો વિરામ, ફરી મળીશું વિરામ બાદ. જોતા રહેશો જામનગરની નંબર 1 ન્યૂઝ ચેનલ GTPL જામનગર ન્યૂઝ.
દુખાવાથી પીડાતા દર્દીઓ માટે જામનગરમાં ફ્રી ડેમો નમ્રતા વેલનેસ સેન્ટર. ચાલો અપનાવીએ નવીન એક્યુપલ્સ ટેકનોલોજી, જે લોહીનું પરિભ્રમણ સુધારે, તમારા સ્નાયુઓને શક્તિ આપે, તમારા શરીરને જોમ આપે, ઉપરાંત પંજામાં સોજા થવા, પંજામાં ચડતા ગોટલા અને ગઠ્ઠા થવાની સમસ્યા, અન્ય ઘણા દુખાવાથી મુક્તિ મળે. લોહી પરિભ્રમણથી થતા આ રહ્યા સુધારા અને ફાયદાઓ: કોષની વૃદ્ધિ અને અંગની કામગીરીમાં સુધારો, ત્વચાને વધારે સ્વસ્થ બનાવે, ત્વચાની રોગ પ્રતિકારકતા વધારે, ઓક્સિજનથી સમૃદ્ધ લોહી સ્નાયુઓને આપે, હૃદયની સ્થિતિમાં સુધારો કરે, હાઈ બ્લડ પ્રેશરની સ્થિતિમાં સુધારો કરે, મગજની કામગીરીમાં સુધારો કરે, શરીરમાં જોમ અને શક્તિ વધારે. નબળા રક્ત પરિભ્રમણને પરિણામે અનેક દર્દો આવે છે, જેવા કે ગઠ્ઠા થવા, સોજો ચડવો, તાણ, પગના તળિયામાં જણજણાટી, સાંધાનો લાંબા સમય સુધી દુખાવો, સ્નાયુઓ ખેંચાવા, ગોટલામાં દુખાવો. અમારા સેન્ટરમાં દરેક વ્યક્તિને રોજ 30 મિનિટ ફ્રી ડેમો આપવામાં આવશે. આ સેન્ટરમાં ફ્રી ડેમોનો લાભ લઈ દુખાવાના દર્દથી મુક્તિ મેળવો. નમ્રતા વેલનેસ સેન્ટર, બ્રાન્ચ એક, પટેલ કોલોની, સેરી નંબર 2, બેંક ઓફ બરોડાની બાજુમાં, જામનગર. બ્રાન્ચ 2, જડેશ્વર રેસિડેન્સી, જડેશ્વર મંદિર પાસે, એમ્યુઝમેન્ટ પાર્કની સામે, મેહુલ નગર, જામનગર. બ્રાન્ચ 3, ડોક્ટર ડાંગરની હોસ્પિટલ પાસે, ઓસવાડ કોલોની, સેરી નંબર 1, સુમેર ક્લબ રોડ, જોલી બંગલા પાસે, જામનગર. બ્રાન્ચ 4, ગોવિંદપરા, સિનેમા રોડ, કાલાવડ. વિરામ બાદ આપ સર્વે દર્શકોનું ફરી સ્વાગત છે. હવે જોઈએ જામનગરની વર્તમાન હલચલ અને આજની અવસાન નોંધ. જામનગરના હાપા ખારી વિસ્તારમાં શનિવારે થયેલી 4 યુવાનની હત્યાના પ્રકરણમાં એક યુવતી સાથેના વાતચીત કરવાના સંબંધો કારણભૂત હોવાનું બહાર આવ્યું છે. લાલપુરના ભણગોરમાં રહેતા રંજનબેન ગોગનભાઈ ગોજિયાએ ધરણાતભાઈ ગગુભાઈ ગોજિયા વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની અરજી કરી. કાલાવડના કૃષ્ણપરમાં રહેતા મયુર ભગવાનજી સેઠિયા પર મનીષ સહિતના 4 શખ્સોનો હુમલો. જામનગરના રવિ પાર્ક ટાઉનશીપ વિસ્તારમાં વીજતંત્ર ધાંધિયા કરી રહ્યું હોવાની રજૂઆત થઈ છે. જોડિયા રોડ પર હડિયાણા નજીક લોખંડના મોટા પાઇપ ભરેલું ટ્રેલર રોડથી નીચે ઉતરી જતા અકસ્માત. દ્વારકા ઓખા વચ્ચે હાઈવે પર વારંવાર ટ્રાફિક જામ થતો હોય રિંગરોડ માટેની માંગણી ઉઠી છે. જામનગર નજીકના પસાયાના પાટિયા પાસે અજય ભીખાભાઈ મકવાણા નામના યુવાનને એક કારે ઠોકર મારી હતી. આ યુવાનનું મૃત્યુ થયું છે. જામનગર મહાનગરપાલિકાએ સ્ટ્રીટ લાઇટના થાંભલાઓથી દૂર રહેવા લોકોને ચેતવણી આપી છે. જાનહાનિ અને નુકસાન બદલ કોર્પોરેશન જવાબદાર રહેશે નહીં. ભાણવડમાં 3 શખ્સોએ સાથે મળીને એક શ્વાનની હત્યા કરી છે. પોલીસે ગુનો નોંધ્યો છે. જામનગરના રણજીતનગરમાં 92 વર્ષના સાવિત્રીબેન પ્રાગજીભાઈ પાલા દીવાબત્તી કરતી વેળાએ દાઝી ગયા હતા. તેમનું મૃત્યુ થયું છે. જયંતિલાલ મગનલાલ પરમારના 60 વર્ષના પત્ની મીનાક્ષીબેન તે ભાવેનભાઈ તથા પૂર્વીબેનના માતાનું અવસાન થયું છે. સ્વર્ગસ્થ ડાયાલાલ ચુનીલાલ માંડલિયાના પત્ની શાંતાબેન તે ધર્મેન્દ્રભાઈ, સતીશભાઈ, ઉમેશભાઈ, નટવરલાલ અને કનૈયાલાલના માતાનું અવસાન થયું છે. 82 વર્ષના નટવરલાલ રવજીભાઈ લાંગણો જાતે અશ્વિનભાઈ તથા વિતેનભાઈના પિતાનું અવસાન થયું છે. જીટીપીએલ જામનગર ન્યૂઝમાં ફરી જોઈએ આજના મુખ્ય સમાચાર. 18મી લોકસભાના પ્રથમ સત્રનો આજથી થતો પ્રારંભ. વડાપ્રધાન સહિતના મંત્રીઓએ લીધા શપથ. જામનગર સહિત સમગ્ર હાલારમાં લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થતા લોકોમાં હર્ષની લાગણી. જામનગરના ટ્રાફિક નિયમન સહિતની બાબતોને કડક કરવા હવે ડ્રોનનો ઉપયોગ કરવાનો નિર્ણય. ટોપ પ્રાઇડ ઓફ હાલારનો એવોર્ડ મેળવતા એડવોકેટ અશોક જોશી, રાજલક્ષ્મી બેકર્સ અને બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલ્સ. કોલેજ પ્રવેશ માટે સરકારે બનાવેલું GCAS નામનું પોર્ટલ યોગ્ય ન હોવાનું જણાવતા વિદ્યાર્થીઓ. આજના સમાચાર પૂર્ણ થયા. ફરી મળીશું આવતીકાલે GTPL જામનગર ન્યૂઝમાં. ત્યાં સુધી અમારી ટીમને રજા આપશો. નમસ્કાર.